મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો તો આપણે રોજે તો કુકિંગનો વિડીયો લઈને આવતા હોઈએ છીએ, પણ આજે આપણે દિવાળી આવે છે તો કંઈક નવું કરશું. આપણે સ્પેશિયલ દિવાળી માટે આજનો વિડીયો છે અને દિવાળીમાં ખૂબ જ કામમાં આવે એવી વસ્તુ આપણે એકદમ મફતમાં બનાવશું, એકદમ ફ્રીમાં. જે નકામી વસ્તુ પડી હોય ને એમાંથી આપણે બેસ્ટ વસ્તુ બનાવશું આજે. તો આજે આપણે બનાવવાનું છે પગલું છણિયું, જે દિવાળીમાં એકદમ સરસ જ લાગશે અને કંઈક નવીન લાગશે એવું પગલું છણિયું. અને એ પણ હું બનાવીશ ખાલી પડેલી બોરીમાંથી, જે નકામી બોરી હોય ને ઘઉંની એમાંથી. તો આ એક મેં જો મોટી સાઈઝની બોરી લીધી છે, તો આમાંથી તમારે 2 થી 3 પગલું છણિયા બની જાય. અને આ થોડા આપણે કલરના કપડાં લીધા છે, જે નકામા પડેલા ટુકડા હોય ને કપડાના એ છે. અને ડાર્ક કલરના રંગબેરંગી કલરના હોય ને એવા કપડાં લેવાના. તો સૌથી પહેલાં તો છે ને આ બોરી આપણે બહુ મોટી સાઈઝની છે, તો મેં અડધેથી છે ને આને ડબલ વાળી લીધી છે. કારણ કે મારે છે ને આ પગલું છણિયું થોડું જાડી સાઈઝનું હોય ને એવું બનાવવું છે. જો તમારે બહુ જાડું ના બનાવવું હોય ને તો ડબલ કરવાની કોઈ જરૂર નથી. આ સિંગલ આ રીતે તમે રાખી દો તો પણ ચાલે, પણ મારે થોડું જાડું બનાવવું છે એટલે આપણે ડબલ કરી દઈશું. જો જાડું હશે ને તો ખસી જવાની કે એવી કોઈ પ્રશ્ન નહીં. તો આપણે ડબલ કરી લીધું છે અને આટલો ભાગ છે એ વધારાનો છે, તો આને આપણે કાઢી નાખશું. અને આમાંથી પણ હજી એક પગલું છણિયું બની જશે. અહીંથી આપણે કાપી લઈશું. તો આ કોથળાને આપણે આ રીતે ટુકડા કરી લીધા છે. આજે આપણે ઉપયોગમાં લેવાનું છે એ છે ડબલ કરેલું, અને આ આપણે એક ભાગ કાઢી નાખેલો છે એ છે. હવે આમાં આગળ શું પ્રોસેસ કરવાની છે એ જોઈએ. હવે આ એક છે ને મેં ડાર્ક પિંક કલરની પટ્ટી લીધી છે કાપડની, અને આ લાંબી પટ્ટી છે. આ રીતની પટ્ટી હોવી જોઈએ. હવે આ પટ્ટીથી છે ને આપણે પહેલાં આ પગલું છણિયાની બોર્ડર કરવાની છે. આ રીતે ઉપર અને નીચે બે સાઈડથી પેક થઈ જાય ને એ રીતે. સોય દોરાથી તમારે ફાવે તો એમ કરી શકાય, અને મશીનમાં જો તમને ફાવતું હોય ને તો મશીનમાં પણ સિલાઈ લઈ શકાય. તો હવે આ હું આખું આનેથી બોર્ડર પેક કરી લઉં ને પછી તમને બતાવું. તો આપણે ચારેય તરફ બોર્ડર લગાવી દીધી. જો આ રીતે એકદમ સરસ થઈ ગયું. બે સાઈડથી રીતે આપણે ફિટિંગ કરી લીધું છે અને બહુ સરસ થઈ ગયું. જો અને હવે આપણે આમાં કરવાની છે વચ્ચે ડિઝાઇન. જો તમારે ડિઝાઇન ન કરવી હોય ને તો ખાલી આ રીતે બોર્ડર બાંધી લો ને તો પણ આ સરસ જ લાગે. પણ મારે થોડુંક આમાં ડિઝાઇન કરવી છે, તો મારી પાસે આ એક વેલ્વેટનો ટુકડો છે બ્લુ કલરનો. તો આ રીતનું કોઈ પણ કાપડ હોય ને, વેલ્વેટનું ન હોય પણ બીજું કોઈ પણ હોય, તો તેમાંથી તમે કાંઈ પણ તમને જેવી ડિઝાઇન ગમતી હોય ને એવી કટિંગ કરી અને લગાવી શકો. તો અત્યારે હું છે ને ફૂલ બને ને એવી ડિઝાઇન કટિંગ કરું છું, એટલે વચ્ચે આપણે ફૂલ કરીશું અને પછી સાઈડમાં જ્યાં જગ્યા વધે અહીંયા બીજું કંઈક આપણે આગળ કરીશું. તો આ ફૂલ કટિંગ કરી લઉં ને પછી તમને બતાવું કે મેં કેવું કટિંગ કરેલું છે. તો આ રીતનું મેં કટિંગ કરી લીધું છે. જો આ રીતને આપણે ડિઝાઇન કરવી છે વચ્ચે. તમને જેવી ડિઝાઇન ગમશે ને એ પ્રમાણે કરી શકો વચ્ચે, અને જેવો કલર ગમતો એવો. મારી પાસે તો આ જે વસ્તુ જે પડેલી છે ને ઘરમાં એમાંથી જ હું આ બધું બનાવું છું. એટલે બ્લુ કલરનું વેલ્વેટ પડ્યું હતું એટલે મને લાગે છે કે એ બરાબર રહે. બ્લુ કલર ને પિંક કલર સરસ લાગે. એટલે હવે આને આપણે છે દોરાથી આમાં સ્ટીચ કરવાનું છે, અને એ પણ આપણે ઊનના દોરાથી સ્ટીચ કરશું. આ મેં રેડ કલરનો ઊનનો દોરો લીધો છે એટલે આમાં દેખાય સરસ ડિઝાઇન પડે નહીં. અને કઈ રીતે સ્ટીચ કરું છે ને એ હું તમને બતાવી દઉં. હવે આપણે આમાં ડિઝાઇનમાં વચ્ચે એક રાઉન્ડ પણ રાખી દીધું છે, આ રીતનું સર્કલ, એટલે ડિઝાઇન થોડીક સરસ લાગે. હવે આને કઈ રીતે સ્ટીચ કરવાની છે ને એ હું તમને બતાવી દઉં. હવે આ ઊનનો દોરો જે આપણે લીધો છે ને લાલ કલરનો, એનેથી જ આપણે આને જોડવાનું છે, અને ડિઝાઇન પડે ને એ રીતની આપણે સિલાઈ કરવાની છે. મોટી સોય લેવાની એટલે સારું થાય. આમાં પણ ઘણા બધાને ઘણી ડિઝાઇન આવડતી હોય છે, તો જેવી ફાવતી હોય કંઈક નવી ડિઝાઇન તો એ કરી શકાય.
અત્યારે હું આ રીતની કરું છું. જો આ રીતની ડિઝાઇન થાય ને એવી કરું છું. આ બહુ આસાનીથી થઈ જાય, આમાં વાર નહીં લાગે અને લાગશે બહુ સરસ. જો આ રીતે કરતું જવાનું ફિટ, એટલે કલર પણ સરસ લાગશે અને ડિઝાઇન પણ દેખાશે સરસ. આને આપણે થોડી વાર માટે એક સાઈડ રાખી દઈએ. દોરો છે ને એને આ રીતે રાખી દેવાનો અને વચ્ચેથી સોય કાઢવાની આ રીતે અને ખેંચી લેવાનો દોરો. એટલે આ રીતની ડિઝાઇન બનતી જશે. તો હવે આપણે આખે ગોળ ફરતે ડિઝાઇન કરી લઈએ. જો નજીકથી પણ બતાવી દઉં તમને કે આ રીતનું સ્ટીચ કર્યું છે મેં. અને જો આ એક કમ્પ્લીટ થઈ ગયું આપણે. અને હવે આ જે રીતે આપણે સ્ટીચ કર્યું ને એ જ રીતે આપણે આ ચારેય સાઈડ ફૂલ બને એ રીતે સ્ટીચ કરી લઈશું અને પછી હું તમને બતાવું. તો આટલી ડિઝાઇન થઈ ગઈ છે અને હવે આપણે થોડીક નાની નાની અને છૂટી છૂટી ડિઝાઇન કરવી છે કે આ બધું ખાલી ના લાગે અને થોડુંક બેસી પણ જાય, આ ફિટ રહે એટલા માટે. તો એકદમ સિમ્પલ સાદી ડિઝાઇન આપણે કરશું અને એમાં આપણે લીધો છે ગ્રીન કલરનો દોરો, ઊનનો દોરો છે. આ તમને જેવો ગમતો એવો લઈ શકો છો. તો સાદી સિમ્પલ જ આપણે છૂટી છૂટી થોડીક ડિઝાઇન કરી લઈએ. આ રીતે ખાલી ક્રોસ જ આપણે કરશું. આ ડિઝાઇન તમને મનગમતી કાંઈ આવડતી હોય તો કરી શકાય. આ રીતે ચારેય સાઈડ આ રીતે કરી લેવાના. જો આ રીતની ડિઝાઇન કરી છે તો આખા એમાં રેડ, ગ્રીન એવા અલગ અલગ કલરના કરી નાખીશું. પછી આખું થઈ જાય ને એટલે તમને બતાવું કે કઈ રીતની ડિઝાઇન કરું છું. તો આ ડિઝાઇન પણ આપણે કમ્પ્લીટ કરી લીધી. જો આ રીતે વચ્ચે આપણે લાલ કલરથી ડોટ કરેલું છે, લાલ ઊનના દોરાથી. અને જે આપણે લાલ કલરના ઊનનો દોરો વાપર્યો હોય ત્યાં ગ્રીન કર્યું છે. જો આ રીતે આખું તમને ઉપરથી બતાવું. આ રીતનું તૈયાર થયું છે. આ બે સાઈડ આ રીતની ડિઝાઇન કરી છે સિમ્પલ, વચ્ચે આ રીતની અને બોર્ડર પિંક. હવે આપણું કામ આ કમ્પ્લીટ થઈ ગયું છે અને આ આપણે પગલું છણિયું દિવાળીમાં વાપરી શકીએ. હેન્ડવર્ક છે આ બધુંય, આપણે આખું હાથેથી જ બનાવ્યું છે. આ બધી સિલાઈ જે કાંઈ કરી છે ને. તો આ પગલું છણિયું કેવું લાગ્યું તે મને કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે પણ બનાવજો. દિવાળીમાં બહુ આ અલગ જ લાગશે, કેમ કે આવું ક્યાંય દુકાનમાં તો મળતું જ ન હોય અને આપણું જાતે બનાવેલું હોય તો મજા આવે કે આપણે કંઈક નવીન કર્યું છે એમ. જો કેવું લાગે છે કહેજો કમેન્ટમાં.
તો જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, અને આગળ પણ આવા નવા વિડીયો આવશે, જોતા રહેજો. આપણે દિવાળી સ્પેશિયલ વિડીયો હમણાં આપણે બનાવવાના છીએ, તો જોજો શું નવું આવે છે. તો સારું, ચાલો ફરી મળીશું નવા વિડીયો સાથે. બાય.